ઇન્ડિગોની અમદાવાદ દિલ્હી ફ્લાઇટમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી ગયું। ફ્લાઇટમાં 30,000 ફૂટ ઊંચાઈ પર જવાથી ખરાબ હવામાનની અંદર તે ફસાઈ ગયું। 150 મુસાફરોને શ્વાસ લેવામાં અને માથામાં દુખાવાની તકલીફ પડવા લાગી। આ તમામ મુસાફરોને ઓક્સિજનના માસ્ક પહેરવા પડ્યા હતા। ઇન્ડિગોની ફ્લાઇટની અંદર આ ઘટના ઘટી હતી કે જ્યાં ખરાબ હવામાનની અંદર વિમાન ફસાઈ ગયું અને 150 જેટલા મુસાફરોને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ ઉઠવા લાગી। જોકે તુરંત જ તેમને ઓક્સિજન માસ્ક પહેરવા પડ્યા હતા। આખરે 30,000 ફૂટની ઊંચાઈ પર આ પ્રકારની સમસ્યાથી વિમાનમાં ક્ષતિ સર્જાઈ અને આખરે હવામાનની અંદર ફસાયું હતું વિમાન, જેને કારણે મુસાફરોને તકલીફ